કોરોનાએ કર્યું હવે લોકોના દિમાગમાં ઘર. કોરોના ન હોવા છતાં લોકોને જવું પડી રહ્યું છે હોસ્પિટલ. હવે કોરોના નહીં, કોરોનાનો ડર લોકોને બનાવી રહ્યો છે બીમાર. કોરોનાની બીજી લહેર દેશભરમાં ઘાતક સાબિત થઈ. અનેક લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા, પરંતુ આ કોરોનાની અસર હવે લોકોના દિમાગ પર વધુ જોવા મળી રહી છે. પોસ્ટ કોવિડ બીમારી કરતાં પણ વધુ માનસિક બીમારીના કેસ આવી રહ્યા છે, જેના કારણે સિવિલ હોસ્પિટલના સાયકાઇટ્રિક વિભાગ દ્વારા એક અલગ ઓપીડી શરૂ કરવામાં આવી છે, જેમાં અહીં આવતા માનસિક તણાવના દર્દીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે. કોરોનાની બીજી લહેરનો પ્રકોપ તો ઓછો થયો, પરંતુ લોકોના માનસ પર એવી અસર કરી કે લોકો હવે ડિપ્રેશનમાં જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના દરરોજ 50 દર્દીઓ જે છે તે ડિપ્રેશનના આવી રહ્યા છે, ને અત્યાર સુધી જૂન અને મે મહિનાની અંદર વાત કરવામાં આવે તો 2000થી પણ વધારે દર્દીઓ જે છે તે ડિપ્રેશનના નોંધાઈ રહ્યા છે, ને આ તમામનું સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યા છે. લોકો સ્વજનો ગુમાવવાનું દુઃખ જે છે તે હજુ નથી ભૂલી રહ્યા, અને આ જ લીધે તમામ લોકો હવે કોરોનાના કહેર વચ્ચે ડિપ્રેશનનો ભોગ બની રહ્યા છે. કોરોના બાદ સિવિલ હોસ્પિટલમાં દરરોજ 50 દર્દીઓ માનસિક તણાવમાં આવી રહ્યા છે. કોરોનાની બીજી લહેર બાદ લોકો માનસિક યાતના અને પીડા ભોગવી રહ્યા છે. કોરોનામાં સ્વજન ગુમાવવાની પીડા તો કોઈ ધંધા રોજગાર બંધ થવાના કારણે માનસિક તણાવનો ભોગ બન્યા છે. સિવિલ હોસ્પિટલના સાયકાઇટ્રિક વિભાગના વડાના જણાવ્યા પ્રમાણે કોરોના બાદ માનસિક રીતે પીડિત દર્દીઓમાં વધારો થયો છે. બીજી તરફ લોકડાઉનને કારણે ઘરેલુ હિંસામાં પણ વધારો થયો છે, જેના કારણે દંપતીઓમાં પણ ડિપ્રેશનના કિસ્સા વધ્યા છે. સિવિલ હોસ્પિટલમાં મે અને જૂન મળી આશરે 2000થી વધુ દર્દીઓ ઓપીડીમાં નોંધાઈ ચૂક્યા છે. ધીમે ધીમે જેમ આ બીજી લહેર પ્રમાણમાં કંટ્રોલમાં આવી રહી છે, તેમ તેમ લોકો પોતાનું માનસિક સ્વાસ્થ્ય તરફ પણ ધ્યાન આપી રહ્યા છે. એમાં એવું થાય છે કે નાની મોટી જે તકલીફો હોય કે ડિપ્રેશન, હતાશા એવું એ લોકોને થતું હોય તો પોતાના લેવલ પર જ એ લોકો એને હેન્ડલ કરવાનો ટ્રાય કરે છે, પણ જ્યારે ના થઈ શકે, જ્યારે એમ લાગે કે આ માનસિક તકલીફો કંટ્રોલ બહાર જઈ રહી છે ને અમારે ખરેખર પ્રોફેશનલ હેલ્પની જરૂર પડશે, ત્યારે લોકો અહીંયા આગળ આવે છે. અને પીક ઉપર હતું ત્યારે તો ઓપીડી પ્રમાણમાં ઘણી જ ઓછી થઈ ગઈ હતી, પણ હવે કોરોનાનો ડર ઓછો થતો જાય છે, એમ એમ વધારે ને વધારે લોકો અહીંયા આવી રહ્યા છે. લોકોની ઊંઘ ઉડી ગઈ છે, ખાવાનું ભાવતું નથી, અને એ સિવાય બીજું જોઈએ તો ઓસીડી. હવે આપણે જે કોરોનાની બધી જાહેરાતો છે એમાં એટલું બધું આવી રહ્યું છે કે હાથ વારંવાર ધોયા જ કરો, પણ એ ક્યારે નોર્મલ છે અને ક્યારે નોર્મલમાંથી એબનોર્મલ તરફ જતું રહે છે કહેવું ખૂબ મુશ્કેલ છે. અને લોકો એટલી બધી હદ સુધી આ કરતા થઈ ગયા છે, સેનિટાઈઝ કરવાનું કે હવે અહીંયા ટેબલ પર પેશન્ટનો કેસ પેપર મુકાયો તો હવે ટેબલને સેનિટાઈઝ કરવું કે નહીં, પેશન્ટે બારણાના હેન્ડલને પકડ્યું તો સેનિટાઈઝ કરવું કે નહીં. આ પ્રકારે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડરની બોર્ડર પર જતા આ બધા દર્દીઓ ખૂબ વધારે આવી રહ્યા છે. કોરોના બાદ મોટાભાગના લોકો ઓસીડી એટલે કે કોઈ એક પ્રવૃત્તિ કે ક્રિયા વારંવાર કરવાનો ભોગ બની રહ્યા છે. એટલું જ નહીં, છેલ્લા 1.5 વર્ષથી સતત પરિવારથી દૂર દર્દીઓ વચ્ચે રહેનાર તબીબી સ્ટાફ પણ માનસિક તણાવનો ભોગ બની રહ્યા છે. અનેક મહિનાઓ સુધી પરિવાર સાથે રહેવાથી ડોમેસ્ટિક વાયોલેન્સના કેસોમાં પણ વધારો થયો છે, જે આપણા માટે સૌથી ગંભીર બાબત કહી શકાય. કોઈને સ્વજન ગુમાવવાનું દુઃખ તો કોઈની રોજી રોટી બંધ થવાની ચિંતા માનસ પર એટલી અસર કરી કે લોકો ડિપ્રેશનમાં આવ્યા. પરંતુ સિવિલ હોસ્પિટલના માનસિક રોગ વિભાગ દ્વારા આ તમામનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે, અને તમામને કોરોના મુક્ત કરવા માટે, કોરોનાની માનસિકતામાંથી મુક્ત થવા માટે સારવાર કરવામાં આવી રહી છે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે દીપક સોલંકી, VTV ન્યૂઝ, અમદાવાદ.